વરસાદમાં દિવાલ ધોવાઈ ગઈ. દેખો આ કાપડ બાંધી દીધું છે. વરસાદમાં ભીતેડું ધોવાઈ ગયું. આવું મારું ઘર છે. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બહુ વરસાદ પડ્યો, ઘરમાં પાણી આવી ગયું. જો આ ઘર છે મારું. આવું અહીંયા ભેંસો બાંધવાની. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અહીં ભેંસો બાંધીએ. આ ચૂલો, અહીંયા રહેવાનું. આ નાનું પાડો છે. આ ભાત મૂક્યું છે, ભાત ચડે છે. આવું ઘર છે મારું. એકદમ ગરીબ છું. વરસાદને લીધે આ બધું ખરાબ થઈ ગયું છે એકદમ જ. વરસાદ થોડું કોળું કાઢે તો આ બધું હરખું કરવું છે. બિલકુલ બધું ખરાબ થઈ ગયું છે. કીચડ થઈ ગયું તો બધે. કૂવામાં પાણી ઉપર આવવાની તૈયારી હશે. આ ઉપર આવે છે. 2-3 દિવસમાં આટલે સુધી આવી જશે. આટલે સુધી 2 દિવસમાં. હાલો દોસ્તો, 4 કાપીએ છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. આટલી બધી મહેનત કરીએ છે. વરસાદ હમણાં થોડો રોકાયો છે એટલે ઘરનું કામકાજ પતાવી લઈએ. એટલે 4 કાપીને ભેંસોના બળદને ખવડાવી દઈએ. દેખો આ બાજુ કપાસ કેટલા મસ્ત થયા છે. કપાસ સારા થયા છે. ખાતર નાખ્યું એટલે સારા થયા છે. બહુ મોટા થઈ ગયા છે. મારથી હોય મોટા છે. આ મોટી 4 કાપી લઈએ આટલી એટલે આપણે બળદને થઈ જાય. ચાર બોધું લાવ્યો છે. લાવ ભેંસોનો ધંધો બી સારો છે, એમ કંઈ ખોટો નહીં, પણ આવી મહેનત કરવી પડે. વરસાદ હોય, ઠંડી હોય કે તાપ હોય, આવું કામ કરવું પડે. આ ભીંડાનો છોડ ઉગ્યો છે. જો શેઢા પર ભીંડાના છોડ ઉગ્યા છે. આ બધા ખાસા બધા છોડ ઉગ્યા છે. 1 2 3 4 5 એટલા ભીંડાના છોડ છે બધા. બસ આટલી બહુ થઈ ગઈ 4. આજે અમારા છોકરાનો બર્થડે છે. આજે બર્થડે બોયને આજે અમારે બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. જો આટલી સરસ ખેતી થઈ છે. હવે 4 લઈને ઘેર જઈએ છે.
બધા બળદને નાખી દે. અને લાલને ઢોરિયાને ઉપર નાખજો પેલી બાજુ. હા, આ ઢોરિયાને આની ઉપર નાખ્યા. ઢોરા બળદની હવે ઉંમર થઈ ગઈ છે. ઉંમર થઈ ગઈ હવે. હજુ બીજી હોય લાવવાની છે. બાઇક પર 4 લાવવી પડશે. બીજી બાઇક પર લાવવી પડશે, એટલે બાઇક પર લઈ આવીએ. હવે બળદોને 4 નાખી છે. કેટલા દિવસથી 4 બી કપાઈ નહોતી. વરસાદમાં બળદ બી ભૂખા રહી ગયા હતા. આજે 4 કાપી નાખી છે. ચૂલો હળગાવવા માટે આ લાકડા લઈ લઈએ. ચૂલો હળગાવવો પડશે, પાણી ગરમ કરવું પડશે, ખાવાનું બનાવવાનું છે. આજે અમારા બર્થડે બોયની બર્થડે છે, મારા છોકરાની. આજે આપણા બર્થડે બોય ગેમ રમે છે. હજુ નાહ્યા બી નહીં આજે. ચાલો નાહી દો. આજે ઉઘા નીકળ્યું છે મિત્રો. 5-6 દિવસે આજે સુરત દાદાએ દર્શન દીધા છે. આજે મસ્ત ઉઘા નીકળ્યું છે. વરસાદનું કંઈ લાગતું નથી આજે, પણ વરસાદનો કોઈ ભરોસો નહીં.